હેલો ગાઈઝ, હમણાં મારી સૌમ્યાને ઉધરસ થઈ ગઈ હતી તો મેં ભગડા મામાની માનતા રાખી હતી. તો પછી માનતા પૂરી કરવા ગયા, એનો આખો બ્લોગ શૂટ કરેલો છે. તો જોઈ લેજો આખો વિડીયો. અને હા, જો તમને ભગડા મામાની વાત કરું તો ભગડા મામાનું પ્રતાપ એ રીતે છે કે કોઈ પણ વ્યક્તિને, નાના અથવા મોટાને ઉધરસ થઈ હોય તો ભગડા મામાની માનતા રાખી શકાય છે. ભગડા મામાની દયાથી ઉધરસ મટી જાય છે. ઘણીવાર નાનકડા છોકરાઓને અથવા તો મોટા લોકોને કન્ટિન્યુ 3-4 દિવસ સુધી સખત ઉધરસ આવતી હોય છે, જેને આપણે ગુજરાતી ભાષામાં ઠોઠિયો કહેતા હોય છે કે ઉલટાટિયું કહેતા હોય છે, અને બહુ જ ઉધરસ થઈ ગઈ છે એવું આપણે કહીએ છીએ. તો સૌમ્યાને એવું થઈ ગયું હતું, તો ત્યારે મેં ભગડા મામાની માનતા રાખી હતી. તો જોઈ લેજો કે હું માનતા કઈ રીતના પૂરી કરું છું. એમાં વિડીયોમાં હું બધી જ ઇન્ફોર્મેશન આગળ તમારા લોકો જોડે શેર કરું છું. તો વિડીયોને એન્ડ સુધી જોઈ લેજો, અને આવી ખૂબ જ ઉપયોગી માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ડિસ્ક્રિપ્શન બોક્સ એકવાર અવશ્ય ચેક કરજો, કારણ કે મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં ખૂબ જ ઉપયોગી વિડીયોઝની લિંક આપેલી છે. એ લિંક પર ક્લિક કરી અને તમે તે વિડીયો જોઈ શકો છો. અને જો આ માહિતી તમને લોકોને ગમી હોય તો સારી એવી કમેન્ટ કરો અને જય ભગડા મામા લખો. ગામનું નામ છે સખત સનાડા, જે મોરબીની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે. સોનુને ઉધરસ મટી ગઈ છે, તો એની માનતા પૂરી કરવામાં આવી છે ભગડા મામાએ. સોનુને બહુ ઉધરસ થઈ ગઈ હતી, મોટું બંધ જ નહોતું રહેતું. પછી મેં ભગડા મામાની માનતા લીધી હતી. તો હવે સોનુને ગડકાવાની છે અને એને પ્રસાદ રૂપે ડાળિયા ચડાવવાના છે. વિડીયોને એન્ડ સુધી જોજો, એટલે તમને પણ ખબર પડી જશે કે માનતા કેવી રીતના પૂરી કરવાની છે. તો ચાલો, બધાથી પહેલાં આપણે મામા સાહેબના દર્શન કરી લઈએ. સોનુને હું દર્શન કરાવી દઉં, અને ત્યારબાદ આપણે મામા સાહેબને ધરાવવા માટે થોડા ડાળિયા લીધા છે. ડાળિયા તમે તમારી યથાશક્તિ પ્રમાણે લઈ શકો છો. એમાં કોઈ જાતનો નિયમ નથી, કેટલા લેવા તેવો કોઈ નિયમ નથી. યથાશક્તિ પ્રમાણે પ્રેમથી તમે ડાળિયા ધરાવી શકો છો. તો બધાથી પહેલાં હું મામા સાહેબને ડાળિયા ધરાવી દઉં છું, અને હવે આપણે પગે લાગી લઈએ. જે કાંઈ ભૂલચૂક હોય મામા સાહેબ માફ કરે. અને બાધા લીધા પછી સૌમ્યાને ઉધરસમાં ઘણો ફેર પડતો ગયો, અને ધીમે ધીમે ઉધરસ સાવ મટી ગઈ. સોમુને 4-5 દિવસ કન્ટિન્યુઅસ ઉધરસ આવી, બહુ જ ઉધરસ આવી, મોઢું બંધ નહોતું થતું. એટલે મેં માનતા લીધી હતી, પણ માનતાનું સારું એવું રિઝલ્ટ મળ્યું, એટલે પછી માનતા હું પૂરી કરવા આવી હતી. અને તમારા બધા લોકોને સારી ઇન્ફોર્મેશન મળે એટલા માટે મેં આ વિડીયો બનાવેલો છે, જેથી કરી એને ખબર પડે. અને આ એરો મારેલો છે ત્યાંથી આ જે લાકડું છે એની અંદર ગળકવાનું છે. આ એરો મારેલો છે એ સાઈડથી જ ગળકવાનું છે. 2 એરા સાઈડમાં મારેલા છે કે કઈ બાજુથી કઈ બાજુ પ્રદક્ષિણા કરવી, બરાબર. અને એકદમ સરસ નાનું એવું મંદિર છે, અને લીમડાની નીચે મામા સાહેબ બેઠા છે. અને આ એરા બંને બાજુ મારેલા છે, તમે જોઈ શકો છો. અને આ લાકડું છે એની નીચેથી ગળકવાનું છે. અને પ્રદક્ષિણા કરવામાં એક નિયમ હોય છે કે પ્રદક્ષિણા તમે એકી સંખ્યામાં કરી શકો છો. 1 વાર, 3 વાર, 5 વાર, 7 વાર, એવી રીતના એકી સંખ્યામાં પ્રદક્ષિણા કરવાની રહેશે. તો સૌમ્યા અને હું બંને પ્રદક્ષિણા કરીએ છીએ. અને હવે તો સૌમ્યાબેનને કોન્ફિડન્સ આવી ગયો છે, એટલે સૌમ્યાબેન એકલા પ્રદક્ષિણા કરે છે. તો ચાલો એને ત્રીજી પ્રદક્ષિણા બી કરાવી દઉં, કારણ કે પ્રદક્ષિણા એકી સંખ્યામાં કરવાની હોય છે. પણ સૌમ્યાબેનને તો આ માનતા પૂરી કરવામાં મજા આવી ગઈ. ખરેખર બહુ જ મજા આવે એવી માનતા છે આ માનતા પૂરી કરવામાં. મામા સાહેબ બીજું કાંઈ માગતા નથી, થોડા એવા ડાળિયાથી પણ મામા સાહેબ આપણું કામ કરી દે છે. તો આ માહિતી તમને લોકોને કેવી લાગી તો કમેન્ટમાં અવશ્ય જણાવજો. અને આગળ કયા ટૉપિક ઉપર તમે વિડીયો ઈચ્છો છો મારી પાસેથી એ પણ કમેન્ટમાં મને અવશ્ય જણાવજો. અને ડિસ્ક્રિપ્શન બોક્સ એકવાર અવશ્ય ચેક કરી લેજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં સાયટિકા, આપણા ગુજરાતના એક ગામમાં મંત્રી દીએ છે, તેની લિંક આપેલી છે. મારા નાકના મસા માનતાથી કઈ રીતના પૂરી કર્યા તેની લિંક આપેલી છે. મારા નાકના મસા માનતાથી કઈ રીતના મટી ગયા, એની લિંક આપેલી છે. અને કબજિયાત જળ મૂળમાંથી કઈ રીતના મેં મટાડ્યું એની લિંક આપેલી છે. તેમજ પેટનું અલ્સર કઈ રીતના મટાડી શકાય ફક્ત ઘરગથ્થુ ઉપાયથી, એની લિંક આપેલી છે. અને આવા ખૂબ જ ઉપયોગી વિડીયોઝની લિંક આપેલી છે, તો એ લિંક પર ક્લિક કરી અને તમે વિડીયો જોઈ શકશો. અને આવી ખૂબ જ ઉપયોગી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. અને
ઓનલાઈન શોપિંગ અને સ્કિન કેર અને હોમ રેમેડીઝ લાઈફ ઇવેન્ટ માટે મારી ચેનલ હીર વ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આયુર્વેદિક માહિતી જો તમે જાણવા માગતા હોય તો આ ચેનલ આપણું આયુર્વેદ આપણું ગર્વ એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ મારા વિડીયો ફેસબુક ઉપર પણ તમે જોઈ શકશો અને કોમેડી વિડીયો જોવા માટે ઇન્સ્ટાગ્રામ સાથે જોડાઈ શકો છો. બધા જ આઈડીની લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આવેલી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટમાં જય મામા સાહેબ લખજો. આ માહિતી ખૂબ જ ઉપયોગી લાગી હોય તો કમેન્ટ સારી કરજો અને બીજા લોકો સુધી શેર કરજો.